जयंबे विद्यार्थी मित्रों, लास्ट वीडियो लेक्चर में अपने पारिमाणिक विश्लेषण अने तेना उपयोगों विषय की चर्चा करी। याद करिए, पारिमाणिक विश्लेषण कोने कहवाय? तो कि पारिमाणिक विश्लेषण की व्याख्या कई आ प्रमाण थी। पारिमाणिक सूत्रों उपयोग करीने भौतिक विज्ञान प्रश्नों निराकरण लावानी रीत ने शू कहवाय? पारिमाणिक विश्लेषण। भौतिक विज्ञान जे भौतिक राशि रिलेटेड प्रश्नों के एक नो बीजी भौतिक राशि साथ संबंध, के कोई भौतिक राशि अन्य भौतिक राशि साथ संबंध दर्शात समीकरण, के कोई भौतिक राशि एकम हो तो जुदी जुदी एकम पद्धति में एना एकमों वच्चे संख्यात्मक संबंध केवो है, ये अपने पारिमाणिक विश्लेषण रीत थी मेळवी शकीए छे। तो हवे पारिमाणिक विश्लेषण रीतना उपयोगों जोया, आ उपरांत एनी मर्यादा पण जोई कि पारिमाणिक विश्लेषण वाली मेथड क्या उपयोगी बनी रहती नहीं। तो ते जग्या पर पारिमाणिक विश्लेषण वाली मेथड उपयोगी नहीं रहती कि ज्या आपने कोई समीकरण में अचलांक आवतो तो इने परिमाण रहित हो, त्या आ पद्धति संपूर्णपणे 100% सचोट साबित होती नहीं। आ उपरांत अमुक चार घातांकीय विधेयो, लॉगेरिधमिक विधेयो तथा आपने बात करी एवं अचलांक आता हो जे परिमाण रहित हो तो एवं समीकरण अपने पारिमाणिक विश्लेषण की मदद से मेळवी शकाता नहीं। तथा समीकरण में आवता अचलांक जो परिमाण धरावता हो तो पण पारिमाणिक विश्लेषण की मर्यादा अड़ी आवे छे, ए संबंध विषय सचोट ख्याल अपने आपी शकता नहीं। त्यार पछी अपने जो पारिमाणिक सुसंगतता, सुसंगतता एटले के मात्र एवी ज भौतिक राशिओनो सरवाळो शक्य बने के जे भौतिक राशिओना परिमाण केवा होय समान हो। एटले के वात करिए तो लंबाई अने पहोळाईनो सरवाळो शक्य छे, बन्नेना परिमाण समान छे। ज्यारे दळ अने घनता, दळ अने लंबाई, दळ अने समय एवा उदाहरणों आपणे ध्यानमां लीधा हता जेमनो सरवाळो शक्य नथी, जेनी मददथी आपणे आगळ कोई समीकरण संपूर्णपणे सचोट छे के नहीं तेनो ख्याल आपी शकीए तेवा उदाहरण पण बे ध्यानमां लीधा। आजे आपणे शुं ध्यानमां लेवानुं छे? तो कि पारिमाणिक विश्लेषणनो ज एक उपयोग के जेना आधारित एक उदाहरण आपेलुं छे आपणने टेक्स्टबुकमां, उदाहरण 2.17 नंबर। एक उपयोग कयो? तो कोई एक भौतिक राशिनो अन्य भौतिक राशि साथे संबंध दर्शावतुं समीकरण पारिमाणिक विश्लेषणनी मददथी मेळवी शकीए। आपणे एवा समीकरणनी अहींया तारवणी करवानी छे। कई रीते? दाखलानो आंसर आपणे जोईए। पहेला खास आ वस्तुओ ध्यानमां राखवी जे हवे आपणे जोवा जई रह्या छीए। कोई भौतिक राशि अन्य भौतिक राशि पर आधारित छे के एनी साथे संबंध धरावे छे एवो क्यांय पण प्रश्नमां उल्लेख होय तो जेटली भौतिक राशिओ पर आधारित हो ए बधाने गुणक स्वरूपे आपणे रजू करी शकीए। कई आ रीते जुओ, धारो कि आपणे एवुं कीधुं कि कोई भौतिक राशि ए बीजी बी सी अने डी आ त्रण भौतिक राशिओ पर आधारित छे। आ बी सी अने डी ए त्रण कोई पण भौतिक राशि होई शके। आपणे एनुं पर्टिक्युलर उदाहरण ध्यानमां नथी लेवुं, मात्र समजवा खातरनो ख्याल ध्यानमां लेवो एटले भौतिक राशिओने हुं संज्ञा स्वरूपे दर्शावुं कि धारो कि कोई ए भौतिक राशि बी सी अने डी पर आधारित छे। केवी रीते आधारित छे, एना केवा प्रमाणमां छे? समप्रमाणमां, वर्गना समप्रमाणमां, व्यस्त प्रमाणमां, वर्गमूळना समप्रमाणमां, ए नथी ख्याल आપણ तो શું કરવાનું? જે ભૌતિક રાશિઓ પર એ ભૌતિક રાશિ આધારિત હોય એ બધાને આપણે ગુણક સ્વરૂપે લખી શકીએ, એટલે કે એ પ્રપોર્શનલ ટુ બી ઇન્ટુ સી ઇન્ટુ ડી, આમ લખી શકાય। બી સી અને ડી એના કેવા પ્રમાણમાં નથી ખ્યાલ, તો આપણે શું કરવાનું? બી સી અને ડી ને કોઈ એક્સ વાય અને ઝેડ ઘાત આપી દેવાની, અથવા તો આલ્ફા બીટા ને ગેમા એવા કોઈ પ્રાચલો આધારિત આપણે સંજ્ઞા રજૂ કરી દેવાની કે એક્સ વાય ઝેડ એ બી સી અને ડી ના અનુક્રમે ઘાતાંક છે, એના સમપ્રમાણમાં છે કોણ? એ। ત્યાર પછી આગળ આપણે બંને બાજુ જે પણ ભૌતિક રાશિઓ આવતી હોય એમના પરિમાણો રજૂ કરીને, પરિમાણોની સરખામણી કરીને આ એક્સ વાય ને ઝેડની ગણતરી કરવાની। અને એક્સ વાય ને ઝેડ ધારો કે આપણને મળી ગયું કે એક્સ નું મૂલ્ય 2 છે, વાય નું મૂલ્ય 0 છે અને ઝેડ નું મૂલ્ય 1 છે, તો પછી આને સીધું આમ લખી શકાય, સમપ્રમાણતા કાઢી નાખે। તો ધારો કે કોઈ અચળાંક આપણે લખી રાખીએ હમણાં કે છે, તો બી નો વર્ગ, સી ની 0 ઘાત એટલે કઈ નહીં, કોઈની પણ 0 ઘાત એટલે શું આવે? 1, અને ડી ની 1 ઘાત એટલે માત્ર ડી। આ કે અચળાંક છે, એનું કંઈક પ્રાયોગિક રીતે મૂલ્ય જે મળી આવતું એ લખતા સીધું સમીકરણ મળે, એ બરાબર બી સ્ક્વેર ડી।
तो आ ए नु समीकरण के जे बी अने डी उपर आधारित छे, बी ना वर्गना समप्रमाणमा अने डी ना मात्र समप्रमाणमा, आम ए नो बी अने डी साथे संबंध दर्शावतुं समीकरण आपणे मळे। एवुं ज एक उदाहरण आपणे अहींया ध्यानमां लेवानुं छे, जे आपणे जोईए एटले तमने वधु ख्याल आवे, मेथड ख्याल आवी गई। कोई पण भौतिक राशि बीजी आटली आटली भौतिक राशि पर आधारित छे, प्रश्नमां क्यांय पण तमने उल्लेख देखाय एटले शुं करवानुं, जेटली भौतिक राशि पर आधारित होय बधाने गुणक स्वरूपे रजू करवानी अने एनी अनुक्रमे एक्स वाई झेड ए बी सी एवी घात दर्शावी देवानी। पछी ए घातांकोनी ज गणतरी करवानी छे अने जेना आधारित ए भौतिक राशि वच्चेनो संबंध दर्शावतो आपणने समीकरण मळी जाय। तो चलो एवुं जे उदाहरण आपणने आपेलुं छे ए जराक ध्यानथी जोईए। उदाहरण नंबर 2.17 नंबर नो प्रश्न जरा ध्यान थी जुओ, शू कीधेलू छे। एक सादु लोलक विचारो जेमा गोला ने एक दोरी साथे बांधेलू छे अने ते गुरुत्वबल नी असर हेठळ दोलनो करे छे। सादु लोलक तमे आगळ भणीने आव्या, कोई जड़ित आधार जेनी साथे एकदम हल्की दोरी बांधेली छे, नीचे दळदार वस्तु लटकावेली छे, धारो के गोळो, ગોળાનું આ સમતોલન સ્થાન, અહીંયાથી હું એને સહેજ ચલિત કરીને છોડીશ તો સમતોલન સ્થાનની આસપાસ પછી આવા દોલનો કરશે, આ સાદા લોલકના લોલકની ગતિ। આના દોલનોના આવર્તકાળની આપણે અહીંયા ચર્ચા કરવાની છે। શું કીધું, જો આ સાદું લોલક જેનો પ્રશ્નમાં ઉલ્લેખ કરેલો છે, જે ગુરુત્વબળની અસર હેઠળ દોલનો કરે છે, ધારો કે સાદા લોલકના દોલનનો આવર્તકાળ તેની લંબાઈ એલ, ગોળાના દળ એમ, ગુરુત્વ પ્રવેગ જી पर आधारित है। एटले कीधेलू है कि धारो कि आ त्रण भौतिक राशि पर आधारित है आ दोलनों आवर्तकाल, तो परिमाणनी रीतनो उपयोग करीने आवर्तकालनो सूत्र मेळवो। परिमाणनी रीत एटले के पारिमाणिक विश्लेषणनी रीत, एनो उपयोग करीने शुं मेळवानुं छे, आवर्तकालनो सूत्र। आवर्तकाल एटले शुं, आवर्तकालनी संज्ञा आपणे कैपिटल टी वडे दर्शावीए छीए। आवर्तकालनी व्याख्या तमे आगळ भणीने आव्या छो। आवर्तकाल एटले एक दोलन पूर्ण करवा माटे लागता समयगाळाने शुं कहेवाय, आवर्तकाळ कहेवाय। आ आवर्तकाळनुं सूत्र मेळवानुं छे। सौथी पहेला तो हमणां आपणे वात करी एम, आवर्तकाळ टी लोलકની લંબાઈ ગોળાના દળ અને ગુરુત્વ પ્રવેગ જી પર આધારિત છે, એટલે સીધું શું લખી દેવાનું, ટી પ્રપોર્શનલ ટુ એલ ઇન્ટુ એમ ઇન્ટુ જી, એની અનુક્રમે ઘાત મૂકી દઈશું એક્સ વાય ઝેડ અથવા તો એ બી અને સી એના સમપ્રમાણમાં છે। ચાલો લખતા જઈએ, આપણે અનુક્રમે આવતા સ્ટેપ लखी राखे। सादा लोलकना दोलननो आवर्तकाल जेने कैपिटल टी वडे दर्शाय छे, कैपिटल टी ए एल एम अने जी पर શું છે, આધારિત છે, પર આધારિત હોવાથી સીધું શું લખાય, ટી પ્રપોર્શનલ ટુ એલની એ ઘાત, એમની બી ઘાત અને જીની કઈ ઘાત, સી ઘાત, બરાબર છે। સમપ્રમાણતા કાઢી નાખે તો શું આવશે, ત્યાં અચળાંક આવશે, ટી બરાબર કે એલની એ, એમની બી અને જીની સી ઘાત, જ્યાં કે કોણ છે તો લખી રાખે, જ્યાં કે બરાબર પરિમાણ રહિત, એવો શું છે એ અચળાંક, કેમ કે જો પરિમાણ રહિત અચળાંક ના હોય તો પરિમાણિક રીત કે પારિમાણિક વિશ્લેષણની રીત ઉપયોગી બની રહેતી નથી। તો કે એક અચળાંક છે જે પરિમાણ રહિત છે, એટલે કોઈ ફિક્સ નંબર હશે, પૂર્ણાંક અથવા તો અપૂર્ણાંક, પણ એને કોઈ પરિમાણ નથી। જ્યારે એ બી અને સી એ અનુક્રમે એલ એમ અને જીની ઘાતાંક છે, એ પણ અચળાંક જ છે, તથા લખી રાખ્યા આપણે એ બી અને સી પણ અચળાંક છે, એ પણ ધન પણ હોઈ શકે, ઋણ પણ હોઈ શકે, પૂર્ણાંક પણ હોઈ શકે, અપૂર્ણાંક પણ હોઈ શકે, એટલે આમ પણ લખાય એ બી અને સી પ્રપોર્શનલ ટુ અથવા તો એ કોનામાંથી છે, આરમાંથી છે, એટલે સાર્વત્રિક વાસ્તવિક સંખ્યાનો જે ગણ છે એમાંથી છે, તેમ પણ આપણે લખી શકીએ। હમણાં આપણે લખીએ એ બી ને સી પણ શું છે, અચળાંક છે। ચાલો હવે શું કરવાનું, મેં આગળ કીધું તેમ આટલું થઈ ગયા પછી ધારો કે આ સમીકરણનો નંબર આપી દો, આ છે સમીકરણ નંબર 1।
હવે આગળ ડાબી અને જમણી તરફ જે પણ પરિમાણ ધરાવતી ભૌતિક રાશિઓ છે એમના પરિમાણ લખીએ. લખી રાખીએ બંને બાજુ પરિમાણ લખતા. ચાલો ડાબી બાજુ આવર્તકાળ ટી નું પરિમાણ, આવર્તકાળ એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય. સમયનું પરિમાણ શું આવે? તો કે સમય મૂળભૂત ભૌતિક રાશિ, એનું પરિમાણ ટી વન, કેમ કે આવર્તકાળ એક જ છે, આવર્તકાળનો વર્ગ નથી. જો વર્ગ હોય તો ટી ની કેટલી ઘાત? બે ઘાત આવે, પણ એ માત્ર આવર્તકાળ હોવાથી ટી માત્ર ટી જ આવશે, બરાબર છે. ચાલો જમણી બાજુમાં તો કે તો પરિમાણ રહિત અચળાંક છે, કોઈ પરિમાણ નથી. ચાલો એલ, એલ એટલે કે કોણ? પ્રશ્નમાં જ ઉલ્લેખ છે લંબાઈ. લંબાઈના પરિમાણ તમને ખબર છે, જેને આપણે લખીએ છીએ એલ ની એક ઘાત, તો માત્ર એલ અથવા તો એલ વન એમ લખી દેવાનું. આ એલ વન ચાલો લખી રાખી, બરાબર છે. એના પછી દળ, દળના પરિમાણ તમને ખબર છે મૂળભૂત ભૌતિક રાશિઓમાંથી એક, એમ ની એક ઘાત, પણ એલ ની એ ઘાત છે, તો આ એલ લખો એની એક ઘાત એની ઉપર એ, દળની બી ઘાત છે તો દળના પરિમાણ એની ઉપર પાછી બી ઘાત. અને ગુરુત્વ પ્રવેગ છે, ગુરુત્વ પ્રવેગ એ ગુરુત્વાકર્ષણના લીધે ઉદ્ભવતો પ્રવેગ છે, એટલે છે તો એ પણ પ્રવેગ જ. પ્રવેગના પરિમાણ શું આવે? એલ વન ટી માઇનસ ટુ, તો એના પરિમાણ લખી રાખીએ એલ વન ટી માઇનસ ટુ, એની કેટલી ઘાત? સી ઘાત, બરાબર છે. હવે એનું સાદરૂપ આપીએ, જે ઘાતનો ઘાત હોય એનો ઘાતનો શું થશે? ગુણાકાર, એટલે વન ઇન્ટુ એ એ, વન ઇન્ટુ બી બી, વન ઇન્ટુ સી સી, અને ટી ની માઇનસ ટુ સી થશે. ચાલો એ સાદરૂપ આપીને લખી રાખું છું, એલ ની એ ઘાત, એમ ની બી ઘાત, અને આ એલ ની સી ઘાત, અને ટી ની માઇનસ ટુ સી ઘાત. ચાલો ડાબી બાજુ તો માત્ર ટી જ છે, એટલે ટી વન. અહીંયા એમ અને એલ નથી તો એના પરિમાણ કેટલા હશે? ઝીરો. ખાસ યાદ રાખું, હું આને આમ પણ લખી શકું, આ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એમ ઝીરો, એલ ઝીરો, ટી વન, આમ પણ લખાય, માત્ર ટી વન અથવા તો ટી પણ લખાય. અહીંયા કંઈ ઘાત નથી તો શું છે ભાઈ? ટી ની કેટલી ઘાત? એક ઘાત. ચાલો હવે બંને બાજુ પરિમાણની સરખામણી કરીએ. લખી રાખીએ બંને બાજુ, શું કરીએ હવે પરિમાણની સરખામણી? બંને બાજુ એમ એલ અને ટી ના પરિમાણ સરખાવતા. એમ એલ અને ટી ના પરિમાણ એટલે કે એમ એલ અને ટી ની ઘાત. ચાલો ડાબી બાજુ એમ ની કેટલી ઘાત છે જ નહીં, એટલે એમની કેટલી ઘાત છે તેમ કહેવાય? ઝીરો. કોઈની પણ ઝીરો ઘાત એટલે કે શું? વન. અહીંયા નથી એટલે કે એમની કેટલી ઘાત છે તેમ સમજવાનું, ઝીરો ઘાત. ચલો ઝીરો. આ બાજુ એમની કેટલી ઘાત? બી ઘાત. ચલો અહીંયા આપણે એમ પણ કરી શકીએ, એમ એલ ટી સ્વરૂપે લખી શકીએ તો પણ ચાલે. ચાલો હું પહેલાં સાદરૂપ આપી દે એટલે તમને વધુ ઇઝી પડે. જુઓ અહીંયા હું માત્ર, ચલો લખી રાખું છું એમ એલ ટી વાળું, ચાલો લખી રાખે એટલે બધું તમને આઈડિયા આવે સરળતા. એમ ઝીરો, એલ ઝીરો, ટી ની એક ઘાત, બરાબર છે. જમણી બાજુ એમ એલ અને ટી સ્વરૂપે ઘાતાંકો લખું. ચાલો એમ વાળું પદ એક જ, એમ ની કેટલી ઘાત? બી. ચાલો લખી રાખું એમ ની બી ઘાત. એલ વાળા પદ કેટલા? બે. આ અને આ, આ એ અને સી ગુણાકારમાં છે. હા, તો ગુણાકારમાં હોય, આધાર સમાન હોય તો ઘાતનો શું થશે? સરવાળો, એ પ્લસ સી. ટી ની કેટલી ઘાત? ટી વાળું પદ એક જ છે, જેની ઘાત છે માઇનસ ટુ સી, તો માઇનસ ટુ સી. ચલો ઘાતની સરખામણી કરીએ, બી ની જગ્યા પર છે ઝીરો, સરખાવતા લખી રાખે પહેલા એમના પરિમાણ સરખાવતા, એમને પણ ચાલશે. ચાલો બી બરાબર ઝીરો, એમ એલ એન ટી ના પરિમાણ સરખાવે, એમના પરિમાણ સરખાવતા ઝીરો અને બી. ચલો એલ ના પરિમાણ ઝીરો અને એ પ્લસ સી લખી રાખીએ, ઝીરો બરાબર એ પ્લસ સી. ટી ની એક ઘાત અને અહીંયા માઇનસ ટુ સી, એટલે વન બરાબર માઇનસ ટુ સી. આનો ઉપયોગ કરતા શું બનશે? સી બરાબર માઇનસ વન હાફ થશે ને. ચલો સી ની કિંમત મળી ગઈ આપણને, બી તો મળેલ જ છે, કેટલું? ઝીરો. આમાં તો ખબર જ છે બી બરાબર ઝીરો. ચલો એ પ્લસ સી બરાબર ઝીરો છે, પણ સી બરાબર માઇનસ વન હાફ, સી સામે જશે તો એ બરાબર માઇનસ સી થાય, એટલે કે આને આમ લખાય
ए बराबर माइनस सी माटे ए बराबर सी नी किंमत आ लखू तो माइनस माइनस प्लस वन हाफ ए बराबर थशे प्लस वन हाफ तो ए बी अने सी नी किंमत आपणने मळी गई जे आ समीकरण नंबर एक में मूकी राखे आ तो आपणुं समीकरण नंबर एक आमा ए बी अने सी नी किंमत मूकी राखी बराबर छे चालो ए बी अने सी नी किंमत मूकू छुं लखी राखे ए बी अने सी नी किंमत समीकरण एक में मूकता चलो मूकी राखी शू आवे छे तो टी बराबर के एम नु एम के तो परिमाण रहित अचळांक छे एल नी ए घात पण ए बराबर तो वन हाफ तो एल नी वन हाफ घात एम नी बी घात पण बी बराबर तो जीरो छे तो अहीं आवशे जीरो अने जी नी सी घात सी बराबर माइनस वन हाफ एम नी जीरो घात छे जीरो घात ना लखू तो पण चाले एटले मात्र एल नी वन हाफ अने जी नी माइनस वन हाफ लखे तो चाले एम नी जीरो घात वाळुं पद काढी नाखे आथी आम लखाय टी बराबर के एल नी वनाफ जी नी माइनस वनाफ वनाफ घात एटले के वर्गमूल में एल आपणे आवुं होय अंडर रूट ए होय तो आने आम लखी शके ने ए नी वनाफ घात तो जो आवुं पद होय तो एना बदले वर्गमूल नी अंदर पण लखाय तो अहीं आवुं छे तो आने आम लखी शके माटे टी बराबर के वर्गमूल में एल अने आ जी नी माइनस वनाफ घात कोई नहीं पण ऋण घात होय छेदमां लखू तो प्लस घात थाय एटले आ रीते जुओ ए नी माइनस वन हाफ होय तो हुं आ नाम लखी शकुं ने चलो ए नी माइनस बे घात तो होय तो हुं आ नाम लखी शकुं ने तो आनो अर्थ एवो थयो वन हाफ ए स्क्वेर छे तो आनो अर्थ शुं थयो एकना छेदमां जी नी वन हाफ घात कोई नहीं पण वन हाफ घात एटले वर्गमूळ एटले आखू आ पद आम लखी शकाय जो बंने नुं एक साथे लखी राखीए आखू पद शुं लखाय वर्गमूळमां एलना छेदमां जी થાય કે ના થાય ખ્યાલ આવે છે તો ટી બરાબર કે વર્ગમૂળમાં એલના છેદમાં જી જ્યાં કે તો પરિમાણ રહિત કેવો છે અચળાંક છે વાસ્તવમાં પ્રાયોગિક કિંમત કે ની કેટલી મળી આવે છે તો કે 2 પાઈ જેટલી જ્યાં લખી રાખે જ્યાં કે બરાબર 2 પાઈ લેતા જેને કોઈ એકમ નથી અચળ જ છે સમીકરણ આપણને મળી આવશે ટી બરાબર 2 पाई अंडर रूट एल अपन जी आ सादा लोलकना दोलनना आवर्तकाळनो समीकरण जे प्रश्नमां एवो उल्लेख कर्यो हतो के लोलकनी लंबाई गोळाना दळ अने गुरुत्व प्रवेग जी पर आधारित छे आमां दळ पर आधारित नथी केम के समीकरणमां क्यांय दळ नथी आनो अर्थ एवो थयो लटकती वस्तुनो दळ एम गमे ते होय गमे ते होय एकदम ओछू दळ धरावतो होय के एकदम वधु दळ धरावतो होय एना दोलनना आवर्तकाळनो समय એ દળ પર આધારિત નથી દોરીની લંબાઈ અને ગુરુત્વ પ્રવેગ જી ઉપર આધારિત છે એટલે કે દોરીની લંબાઈ એલમાં ફેરફાર કરો તો દોલનનો આવર્તકાળ બદલાય બીજું ગુરુત્વ પ્રવેગ જીમાં તો કે ગુરુત્વ પ્રવેગ જીમાં આપણે તો ફેરફાર ના કરી શકીએ પણ આખી રચના જો પૃથ્વીના બદલે કોઈ ચંદ્ર પર કે બીજા કોઈ ગ્રહ પર લઈ જઈને આપણે કરીએ તો દોલનનો આવર્તકાળ બદલાય કેમ કે તે જગ્યા પર ગુરુત્વાકર્ષણ બળ આ સાદા લોલકના ગોળા ઉપર અલગ માત્રામાં લાગતું હોય કેમ કે દળ પર આધારિત છે ગુરુત્વાકર્ષણ બળ એટલા માટે તો ટૂંકમાં ખ્યાલ આવી ગયો કહેવાનો અર્થ શું છે જેટલા પર આધારિત હોય એ બધાને ગુણકમાં લખવાના એ બધાની એ બી અને સી એવી ઘાત રજૂ કરી દેવાની જે ઘાતાંક હોય એની કિંમત મૂકતા આપણને એ ભૌતિક રાશિનું એ બધી ભૌતિક રાશિ જેના પર આધારિત છે એની સાથે કેવો સંબંધ રાખે છે એ સીધું સમીકરણ સ્વરૂપે આપણને મળી આવે તો આ તો પારિમાણિક વિશ્લેષણનો એક ઉપયોગ જેનો ઉપયોગ કરીને આપણે આ પારિમાણિક વિશ્લેષણની રીત આધારિત કોઈ ભૌતિક રાશિનું અન્ય ભૌતિક રાશિ સાથે સંબંધ દર્શાવતું સમીકરણ મેળવી શકાય એવો જે ઉપયોગ હતો એ ઉદાહરણ દ્વારા જ આપણે ધ્યાનમાં લીધો એક બીજી વસ્તુ જે આપણે ખાસ ધ્યાનમાં લેવાની રહી ગઈ વિદ્યાર્થી મિત્રો જે તમે ખાસ યાદ રાખજો સેના વિશેની બાબત તો કે ગુણક અને ઉપગુણકો વિશેની ચર્ચા હા એસા એકમ પદ્ધતિમાં અમુક દશાંશ ગુણકો અને ઉપગુણકોનો આપણે ઉપયોગ કરતા હોય જેમ કે લંબાઈનો એકમ મીટર છે એમાં સેન્ટીમીટર પણ આપણે ઉપયોગમાં લઈએ છીએ મિલીમીટર પણ ઉપયોગમાં લઈએ આ સેન્ટી જે છે મિલી જે છે એ શું છે ઉપગુણકો છે ઉપરાંત મીટરના બદલે કિલોમીટરનો ઉપયોગ કરીએ છીએ આ કિલો જે છે એ શું છે દશાંશ ગુણકો છે
જે નાના એવા માપનને મોટા માપન સ્વરૂપે રજૂ કરી શકે સરળતાથી આ બધા ગુણકો અને ઉપગુણકોની મદદથી. તો આવા ગુણકો અને ઉપગુણકોનો ખાસ ખ્યાલ ધ્યાનમાં લઈ રાખી એને કોષ્ટક છે જે તમારે યાદ રાખવું પડશે. ચલો એ કોષ્ટક આપણે ધ્યાનમાં લઈએ. પહેલા દશાંશ ગુણકોની વાત કરીએ, ખાસ ઓર્ડર યાદ રાખવું. દશાંશ ગુણકો વિશેની જે ચર્ચા આપણે ધ્યાનમાં લઈએ એ યાદ રાખજો તમે. ચાલો ગુણકો ધ્યાનમાં લઈએ. ગુણકોનો ઓર્ડર લોઅર ઓર્ડરથી આપણે યાદ રાખવાનો. ખાસ એના માટે એક કોષ્ટક બનાવી રાખીએ. ચાલો જુઓ, જો ડેકા હોય, સોરી ડેકો એટલે કે ડી એ સફિક્સ સ્વરૂપે હોય, કોઈ ભૌતિક રાશિના એકમની આગળ આવી ડી એ સંજ્ઞા હોય ડેકો, તો ડેકો એટલે કે 10^1. ડેકો પછી હેક્ટો હોય, હેક્ટો એટલે કે એચ. તો એનું મૂલ્ય થાય 10^2. એના પછી જો કિલો એટલે કે સ્મોલ કે હોય તો એનું મૂલ્ય થાય 10^3. ફરી એક વખત યાદ રાખજો, લોઅર ઓર્ડરથી આપણે એટલા માટે લખીએ છીએ કેમ કે યાદ રાખવું સરળ પડશે. ડેકો એટલે ડી એ એની સંજ્ઞા, સ્મોલ ડી એ. હેક્ટો એટલે સ્મોલ એચ. કિલો એટલે સ્મોલ કે. આ સ્મોલ કે આપણે નથી લખતા, આવું કંઈક જો એક ઉદાહરણ અહીંયા લખી રાખું. 1 કિલોમીટર બરાબર, કિલો એટલે કે એનું મૂલ્ય 10^3, તો 10^3 મીટર. તો આ કિલો એ શું છે? દશાંશ ગુણક, જે એસઆઈ એકમ પદ્ધતિમાં મોટા એકમોને રજૂ કરવા માટે આપણે ઉપયોગમાં લઈએ છીએ. ચલો કિલો પછી મેગા એટલે કે 10^3 પછી સીધી 6. મેગા પછી ગીગા એટલે કે 10^9. ડેકો, હેક્ટો, કિલો, મેગા, ગીગા. ટેરા એટલે કે 10^9 પછી આવશે 12. ડેકો, હેક્ટો, કિલો, મેગા, ગીગા, ટેરા, પેટા અને એક્સા. અહીંયા આવશે આગળ પેટા, એની સંજ્ઞા લખી રાખું કેપિટલ પી, કેપિટલ પી પેટા એટલે 10^12 પછી 15. અને છેલ્લે એક્સા એટલે કે કેપિટલ ઈ. આ 10^18. દશાંશ ગુણકો વિશેની માહિતી આપણે આ ધ્યાનમાં લીધી. સંજ્ઞા ખાસ યાદ રાખવી. તમે જોશો તો પ્રથમ 3 સિવાય બાકીના બધા કેપિટલમાં છે. જો આવું આપણને કીધેલું હોય 1 ટેરામીટર બરાબર કેટલા મીટર, આવો ચાલો આપણને પ્રશ્ન એક પૂછો, તો તમને પહેલાં તો ખ્યાલ હોય આ કેપિટલ ટી સંજ્ઞા છે નહીં તો કે ટેરાની, પણ એનું મૂલ્ય કેટલું તો ઓર્ડર પ્રમાણે યાદ રાખવું. ડેકો, હેક્ટો, કિલો, મેગા, ગીગા, ટેરા, પેટા, હેક્સા. સૌથી પહેલાં જે 3 હતા એમાં 10^1, 2 અને 3, પછી 3 3 વધે. જુઓ 3 થી 6, 6 થી 9, 9 થી 12, 12 થી 15, 15 થી 18. તો ડેકા એટલે કે ડેકો, હેક્ટો, કિલો, મેગા નથી, ટેરા, હા ટેરા 10^9. સોરી, મેગા પછી ગીગા ને પછી ટેરા આવશે. ટેરા માટે 10^12 છે, 12. તો 10^ શું લખવાની? 12 મીટર. ખ્યાલ આવે છે? મેગા હોય, ધારો કે આપણને આવું કીધેલું 1 મેગા મીટર અથવા તો મેગા સેકન્ડ. મેગા એટલે ખબર હોય છે, કિલો પછી મેગા, કિલો એટલે 10^3, આ મેગા છે એટલે 10^6. તો આનો અર્થ શું થાય? 10^6 સેકન્ડ. આ પરિણામ આપણું આવું થયું. તો આ રીતે આપણે ભૌતિક રાશિના એકમોને મોટા એકમો સ્વરૂપે એટલે મોટા પરિમાણોને સરળતાથી આ રીતે રજૂ કરી શકીએ. તો આ ગુણકો છે. આ જ રીતે આપણે ઉપગુણકો ધ્યાનમાં લેવાના છે. શું ધ્યાનમાં લેવાનું છે? ઉપગુણકો. એના વિશે આપણે માહિતી ધ્યાનમાં લઈ રાખીએ. આ એક કોષ્ટક જે અહીંયા દોરું છું કે લખું છું એ તમે પણ તમારી નોટબુકમાં ખાસ નોંધી રાખજો. ઉપગુણકોમાં પણ આમની જેમ જ છે, ખાસ એને પણ નોંધી રાખીએ.
चलो एक डेसी सेंटी मिली माइक्रो नैनो पिको फेमटो ने एटो। चलो एने हूँ अँ नोधी रखो। चलो जेम आ ऊपर थी नीचे आता मोटा मूल्य थी नाना मूल्य तरफ जाइए छे एम आ उपगुणकों में पण नाना मूल्य थी मोटा मूल्य थी नाना मूल्य तरफ जाइए एटले सौथी पहेलू आपणे नोधी राखवानुं डेसी एनो ऑर्डर खास याद राखो डेसी सेंटी मिली माइक्रो नैनो पाइको फेमटो अथवा तो फर्मी अने छेल्लू आवशे एटो। खास याद राखवू डेसी सेंटी मिली माइक्रो नैनो पाइको फेमटो अने एटो। डेसी नी संज्ञा छे स्मॉल डी आ बधी जे छे शू छे संज्ञा छे आ बधी जे कॉलम छे आ एनु मूल्य छे आ कॉलम में जे रजू करे अने वच्चे एमना नाम छे एने शू वंचाय तो ए आपणे वच्चे लखेलू छे डेसी सेंटी एटले स्मॉल सी मिली एटले स्मॉल एम माइक्रो एटले के आवी म्यू संज्ञा आवशे नैनो एटले स्मॉल एन पाइको एटले स्मॉल पी आ पी अने आ पेटा वालो पी अलग छे आ स्मॉल लेटर में छे लखी राख लखवानी जरूर नथी तमने ख्याल आवी जवो जोईए। चलो खास ध्यान राखजो आ स्मॉल लेटर में छे पी जे आपणे नोंधेलू छे थोड़ुंक वधारे नानुं थई जशे अने आ जे छे ए कैपिटल लेटर में छे तो तमने ख्याल आवशे ज। फेमटो फर्मी जे स्मॉल एफ अने एटो एटले के स्मॉल ए समझण पड़े छे एना मूल्य। चलो डेसी नुं मान छे मूल्य छे 10^-1 सेंटी माटे 10^-2 मिली माटे 10^-3 माइक्रो माटे 10^-6 नैनो माटे 10^-9 पाइको माटे 10^-12 फेमटो फर्मी माटे 10^-15 અને એટો માટે 10^-18 ઘાત। એકદમ સરળ છે યાદ રાખવું મેં તમને કીધું પહેલાના જેવા જ મૂલ્ય જુઓ સૌથી શરૂઆતના જે ત્રણ પહેલાં આવે છે એમાં 1, 2, અને 3 ઘાતમાં ફેરફાર છે એટલે 1, 1, 1 પછીથી 3, 3 -3, -6, -9, -12, -15, -18 ડેસી સેન્ટી મિલી માઇક્રો નેનો પાઇકો ફેમટો અને એટો એટલે ક્યાં આવું જોવા મળે एक नैनोमीटर बराबर तो के नैनो एटले 10^-9 तो 10^-9 मीटर आने फेमटो उपरांत फर्मी पण वंचाय आवो आगळ भणी गया लंबाईना मापनमां सूक्ष्म एकमां एक फेमटोमीटर के फर्मी मीटर बराबर 10^-15 मीटर आ उपरांत एक एक एंगस्ट्रोम पण ध्यान मळी दीजिए 10^-10 घात छे खास करीने एंगस्ट्रोम तरंग लंबाईना किस्सामां आपणे उपयोगमां लेता होय કે પરમાણુના પરિમાણના માપને રજૂ કરવામાં ઉપયોગમાં લેતા હોય તો આ ખાસ ગુણકો અને ઉપગુણકો જે આપણે 8-8 ધ્યાનમાં લીધા છે તમને ખાસ યાદ હોવા જોઈએ આગળ જે પણ સ્વાધ્યાયના આપણે દાખલા જોઈશું એમાં આ બધાનો ઉપયોગ થયેલો હશે સીધું જ તમને ઉદાહરણ આપ્યા મેં આ રીતે મૂલ્ય રજૂ કરેલું હશે એકમાંથી બીજામાં આપણે રૂપાંતરણ કરવાનું હશે તો ત્યાં આપણને ખબર હોવી જોઈએ કે આ ઉપગુણક અને ઉપગુણકનું માન કેટલું છે આપણને ખ્યાલ હોવો જોઈએ। तो आ बधा जे आपणे ध्यानमां लीधा ए उदाहरणो छे आने लखवानी जरूर नथी बाकीनो जे आ स्वाध्यायनो सॉरी उदाहरणनो 2.17 नंबरना प्रश्नो जे आंसर लखो ए तमारी नोटबुकमां नोंधी राखो अने आ एसआई एकम पद्धतिमां उपयोगमां लेवाता गुणको अने उपगुणको वाळो कोष्टक पण तमे खास नोंधी राखो ठीक छे। चलो नेक्स्ट विडियो लेक्चरमां आपणे ज्यारे मळशुं त्यारे स्वाध्यायना दाखलानी शुं करीशुं शरूआत करीशुं। खास ध्यान थी नोंधी राखो।